વાયરોલોજીની વાત કરીએ આગળ કે વાયરોલોજી લેબ રિસીવ્સ વાયરલ ઇન્ફેક્શન કયું છે આરએનએ વાયરસ. ઓકે, તો પહેલાં ડીએનએ જોઈ લઈએ, નહીં હોય આરએનએ. ઓકે, પહેલાં હેપી ઇઝ ડીએનએ વાયરસ, હેપી. એચ ફોર હર્પીઝ વિરડી, એચએચવી 1-2 જે કરે એચએચવી 1 હોય દેટ ઇઝ એ કરે એચએચવી 1 અને 2. ઓકે, પછી એચએચવી 3 કરે હર્પીઝ જોસ્ટર, તો 3 ઇઝ ઝેડ. પછી એચએચવી 4 ઈબીવી સ્ટીન બાર, એચએચવી 4, એચએચવી 5 હોય સાઇટોમેગલો વાયરસ કરે. ઓકે, પછી 6, 7, 8 એચએચવી 6, 7, 8 અને બીજું પછી હવે એ બીજું એજ એટલે હેપેડના વેરિટી. ઓકે, બીજું એજ એટલે હેપેડના વેરિટી. પછી એડીનો વાયરસ એ એટલે એડીનો વાયરસ 40 અને 41 જે કરે ઇન્ફેન્ટાઇલ ડાયરિયા. ઓકે, હેપેડના વેરિટી કરે એચબીવી હેપેટાઇટિસ બી વાયરસ. પછી પેપિલોમા P4 એચપીવી અને પોલિયોમા. ઓકે, પેપિલોમા અને પોલિયોમા. ઓકે, પોલિયોમાં શું કરે જેસીસ દેટ ઇઝ લ્યુકોએન્સેફેલો કરે પીએમએલઈ. બીકે કરે બોરોડ કિડની દેટ ઇઝ રિનલ ટ્રાન્સપ્લાન્ટમાં બોરોડ કિડની હોય તેમાં ઇન્ફેક્શન થાય બીકે વાયરસ દ્વારા. અને SV40 જે કરે મિઝોથિલિયોમાં. ઓકે, તો જેસી પીએમએલઈ, બીકે રિનલ ટ્રાન્સપ્લાન્ટમાં કરે અને SV40 મિઝોથેલિયોમાં કરે. P4 પોક્સ વેક્સિનિયા વેરોલિયા મોલસ્કમ કોન્ટેજિયસ હમણાં કીધું અમ્બેલિકેટ લિસન અને HP બોડીઝ. પછી પાર્વો વાયરસ અને બેક્ટેરિયોફેજ. ઓકે, બેક્ટેરિયોફેજ. ઓકે, આવા ક્વેશ્ચન જોઈએ. ઇપ્સ્ટીન બાર વાયરસ ડીએનએ કીધું હેપીમાં આવશે. જો કે હેપીમાં આવશે. ઈબીવી ક્યાં આવશે? ચોથું એચએચવી 4 કીધું એડીનો. ઓકે, પછી જેસી વાયરસ હતું પીએમએલઈ આ કીધું જેસી વાયરસ. અને એડીનો વાયરસ 40. ઓકે, 40, 41 જે ડાયરિયા કરતું હતું. ઓકે, પછી રેસ્પાયરેટરી સિન્સિયલ વાયરસ જે દેટ ઇઝ આરએનએ વાયરસ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે 6 મંથ ઓલ્ડ ઇન્ફન્ટ હતું, 1 વીક હિસ્ટ્રી ઓફ ફીવર, ઇરિટેબિલિટી, ડિક્રીઝ એપેટાઇટ. અને શું જોયું? હાઈ ટેમ્પરેચર, મોડરેટ હેપેટોમેગેલી એન્ડ પર્પુરા પેટિકી ઇન ધ ટ્રંક એન્ડ એક્સ્ટ્રીમિટી. અને થ્રોમ્બોસાઇટોપિનિયા જોવા મળે, લ્યુકોપિનિયા એન્ડ ઇલિસા ડિટેક્ટ ધ PP65. એન્ટીજન PP65 મતલબ સાઇટોમિગેલી વાયરસ HHV 5માં. ઓકે, HHV 5. ઓકે, અહીંયા જોઈએ HHV 5 તો સાઇટોમિગેલો વાયરસ. એમાં શું જોવાનું આપણે? PP65 એન્ટીજન. ઓકે, હ્યુમન હર્સી 8 હોય વિચ ઓફ ધ ફોલોઈંગ કન્ડિશન એક્સેપ્ટ. તો HHV 8 હોય ને એ એસોસિએટ કાપોસી, કેસલમેન અને પ્રાઇમરી ફ્યુઝન લિમ્ફોમા. તો એડલ્ટ ટી સેલ લ્યુકેમિયા હોય દેટ ઇઝ બાય HTLV1 ડ્યુ ટુ ટેક્સ જીન. ઓકે, ટેક્સ જીન. અને ધીસ ઇઝ રેટ્રો વાયરસ. ઓકે, રેટ્રો વાયરસ HIV અને HTLV1. ઓકે, હવે આ શું છે કે 25 ઓલ્ડ ફિમેલ હતી, સિવિયર ફટીગ ને સોર થ્રોટ ને એવું બધું. માઇલ્ડ હેપેટોસ્પ્લિનોમેગેલી, સર્વાઇકલ લિમ્ફેડેનોપેથી એન્ડ અને બ્લડ કાઉન્ટ ઇન્ડિકેટ એબ્સોલ્યુટ લિમ્ફોસાઇટોસિસ, એટીપિકલ લિમ્ફોસાઇટ્સ. વોટ ઇઝ ધ મોસ્ટ લાઇકલી? તો આ છે ગ્લેન્ડ્યુલર ફીવર. ઓકે, ધીસ ઇઝ ગ્લેન્ડ્યુલર ફીવર. ધીસ ઇઝ ઇન્ફેક્શિયસ મોનોન્યુક્લિયોસિસ EB વાયરસ. ઓકે, ABV વાયરસ. અને ધીસ ઇઝ કિસિંગ ડિઝીઝ. ઓકે, HHV 4 જ કરશે. ઓકે, HHV 4. ઓકે, પછી આ જે ડાઉની સેલ હોય, ડાઉની સેલ મિમિંગ યુરિનરી બ્લેડર કેન્સરને સીન વિથ BK વાયરસ ઇન્ફેક્શન. ઓકે, તો ડાઉની નહીં દેટ ઇઝ ડિકોય સેલ. ઓકે, ડાઉની તો ઇન્ફેક્શિયસ મોનોન્યુક્લિયોસિસમાં દેટ ઇઝ ડિકોય સેલ સીન ઇન ધ BK વાયરસ ઇન્ફેક્શન. ઓકે, ડિકોય સેલ્સ. ઓકે, હવે વાત કરીએ આપણે HHV 1 અને 2. HHV 1 અને HHV 1 શું કરે? દેટ ઇઝ HSV 1 કરે. અને HHV 2 શું કરે? HSV 2. HSV 1 યાદ હોય તો અબોવ ધ વેસ્ટ અને બિલો ધ વેસ્ટ. તો અબોવ ધ વેસ્ટ કયા કયા કરે એ જોશું. ઓકે, નીચે કરી દઈશું અબોવ ધ વેસ્ટ. હર્પીસ ગ્લેડિયોટરમ ઓરલ CNSમાં કરે પ્રોબ્લેમ. હર્પીસ ગ્લેડિયોટરમ, હર્પીસ કર્પેટિક વિટલો સીન ઇન હેલ્થકેર વર્કર, વિટલો વ્હાઇટ કોટ. ઓકે, અને ગ્લેડિયોટરમ વિરેસ્લર હર્પીસ ઓરલ CNS પ્રોબ્લેમ કરે. ઓકે, પછી બિલો ધ વેસ્ટ દેટ ઇઝ જેનાઇટલ પેઇનફુલ હોય અને મધર ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન. ઓકે, મોલરેટ્સ મેનિન્જાઇટિસ કરે. ઓકે, મોલરસ મેનિન્જાઇટિસ, રિકરન્ટ લિમ્ફોસાઇટિક મેનિન્જાઇટિસ. અને આમાં આપણે સેલ જોઈએ ટીઝેન્ક સ્મેર જોઈએ તો શું છે? દેટ ઇઝ મલ્ટી ન્યુક્લિયસ હોય. કેટલા બધા મલ્ટી ન્યુક્લિયેશન હોય, મોલ્ડિંગ પ્રેઝન્ટ હોય, માર્જિનેશન હોય. ઓકે, મલ્ટી ન્યુક્લિયેશન, મોલ્ડિંગ, માર્જિનેશન. HHV 3 કરે હર્પીસ જોસ્ટર કીધું. ચિકન પોક્સિન ઇન્ક્યુબેશન પીરિયડ કેટલું? 2 થી 3 વીક. સ્ટાર્ટ ક્યાં? સેન્ટ્રીપેટલ સ્ટાર્ટ થાય અને સેન્ટ્રીફ્યુગલ સ્પ્રિડ થાય એટલે સેન્ટ્રીપીટલ પોક્સ. ઓકે, સ્પ્રિડ સેન્ટ્રીફ્યુગલ ટાઈપ પ્લિયોમોર્ફિક. એમાં જોઈએ ડ્યુ ડ્રોપ ઓન રોઝપીટલ અપીરન્સ. ઓકે, ડ્યુ ડ્રોપ ઓન રોઝપીટલ અપીરન્સ. અને જો ઓપોઝિટ આનું એક્ઝેક્ટ ઓપોઝિટ હશે સ્મોલ પોક્સમાં. ઓકે, પછી આ કન્જેનાઇટલ વેરીસેલા સિન્ડ્રોમ કરે. ઓકે, ચિકન પોક્સ એમાં શું? માઇક્રોસિફેલી લિંગ હાઇપોપ્લેજિયા સીન સ્કિન સાયકેટ્રીસિયલ. ઓકે, લિમ્બ હાઇપોપ્લેજિયા દેખાવા મળે કન્જેનાઇટલ વેરીસેલામાં, માઇક્રોસિફેલી સ્કિન સાયકેટ્રીસિયલ. ઓકે, હર્પીસ જોસ્ટર અને સિંગલ્સ હોય એમાં ટ્રીટમેન્ટ આપણે એસાઇક્લોવિર રિએક્ટિવેશન ઇમ્યુનિટી ઘટે ત્યારે યુનિલેટરલ હોય. ઓકે, સિંગલ્સ આ દેખાય યુનિલેટરલે, ડર્મેટોમલે અને પોસ્ટ હર્પેટિક ન્યુરેલ્જિયા કરે. પોસ્ટ હર્પેટિક ન્યુરેલ્જિયા મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન એ પોસ્ટ હર્પેટિક. એમાં આપણે ગાબાપેન્ટીન આપશું, ગાબાપેન્ટીન. પછી HHV 4. ઓકે, EBV HHV 4 એમાં શું જોવાનું? દેટ ઇઝ EBV અટેક ધ B સેલ CD21 અને CR2 દ્વારા. ઓકે, CD21 શું અફેક્ટ કરશે? 1 to 10. ઓકે, 1 to 10
ઓકે, અને માર્કર 1 to 10 દેટ ઇઝ LMP1, EBNA2 અને વાયરલ ઇન્ટરલ્યુકિન 10. ઓકે, EB10, LMP1, EBNA2, વાયરલ ઇન્ટરલ્યુકિન 10. ઇન્ફેક્શિયસ મોનોન્યુક્લિયોસિસ, ગ્લેન્ડ્યુલર ડિઝીઝ અને લિમ્ફ નોડ હેપેટોસ્પ્લેનોમેગલી કરશે. ફીવર, ક્વિસિંગ ડિઝીઝ, માઇક્રો એક્ઝામિનેશનમાં ડાઉની સેલ જોવા મળશે. CD8 ટી સેલને અફેક્ટ કરશે, કારણ કે બી સેલ તો ડેમેજ થઈ ગયેલા. CD8 ટી સેલ, અટેપિકલ લિમ્ફોસાઇટોસિસ. ઓકે, હેટ્રોફાઇલ એન્ટીબોડી ટેસ્ટ, પોલ બનેલ અને મોનોસ્પોટ ટેસ્ટ. ઓકે, પોલ બનેલ મોનોસ્પોટ ટેસ્ટ કરશે. બીમાં કાર્સિનોમાં મોસ્ટ કોમન ગેસ્ટ્રિક કરશે. ઓકે, મોસ્ટ કોમન કયો? ગેસ્ટ્રિક અને નેઝોફેરિંજિયલ કેન્સર. લિમ્ફોમાં હોજકિન, નોન હોજકિન લિમ્ફોમાં, બર્કી, ડિફ્યુઝ લાર્જ બીસીએલ, પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ. અને સાર્કોમાં જે કરશે લિયોમાયો સાર્કોમાં. ઓકે, તો શું કરશે? કાર્સિનોમાં કરશે, લિમ્ફોમાં કરશે, સાર્કોમાં કરશે, લિમ્ફોમાં હોજકિન, નોન હોજકિન, પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ. અને સાર્કોમાં કરશે લિમ્ફેન્જિયો સાર્કોમાં. ઓકે, બીજી શું જોવા મળશે? HHV5 સાઇટોમેગેલો કીધું. PP65 હમણાં જ કીધું. PP65 પેરી વેન્ટ્રિક્યુલર કેન્સિફિકેશન હશે. આઉલ આઈ જોવા મળશે. ઓકે, આઉલ આઈ જોવા મળશે. પછી HHV ઓકે 5 થઈ ગયું. HHV 6ની વાત કરીએ અને 7ની જોઈએ. 6માં 6th ડિઝીઝ. ઓકે, રોઝિયોલા ઇન્ફેન્ટમ. ઓકે, નાગાયામાં શોર્ટ્સ દેખાય. ઓકે, રેસ જોવા મળશે અને ફીવર. ઓકે, અને બેઇજિંગ એન્ડ નાકાયામાં સ્ટ્રેન હોય, દેટ ઇઝ જાપાનીઝ એન્સેફલાઇટીસમાં. ઓકે, બેઇજિંગ અને નાકાયામાં હોય હતી, પણ આમાં નાગાયામાં સ્પોર્ટ્સ છે. ઓકે, HHV 8 હોય કેમાં નાગાયામાં સ્પોર્ટ્સ છે? રોઝિયોલા ઇન્ફન્ટમમાં. ઓકે, પછી HHV 8 દેટ ઇઝ કાપોસી સાર્કોમાં પ્લસ પ્રાઇમરી ઇફ્યુઝન લિમ્ફોમાં કરશે. અને વાસ્ક્યુલર ટ્યુમર છે કાપોસી. મોસ્ટ કોમન સ્કિનને અફેક્ટ કરશે. લોઅર લિમ્બના સેકન્ડ મોસ્ટ કોમન લિમ્ફ નોડ. ઓકે, સ્કિનમાં અફેક્ટ કરશે કાપોસી. અને ત્રીજું કેઝલમેન ડિઝીઝ એ HHV 8 કરશે. ઓકે, HHV 8. ઓકે, હવે કેઝલમેન ડિઝીઝની વાત કરી. દેટ ઇઝ લોલીપોપ ફોલિકલ દેખાય દેટ ઇઝ લોલીપોપ ફોલિકલ. આવી લોલીપોપ ફોલિકલ. ઓનિયન પીલ અપિયરન્સ જોવા મળશે. ઓકે, આ બ્લડ વેસલ હશે ને આ લિમ્ફેટિક સિસ્ટમ. ઓનિયન લોલીપોપ ફોલિકલ્સ. ઓકે, ઓલ ઓફ ધ હ્યુમન હર્પીઝ 8 હમણાં જ કીધું. વેક્સિન વાળું. ઓકે, HPVમાં વાત કરીએ. વોટ ઇઝ ધ પ્રોટીન ફાઉન્ડ? તો L1 પ્રોટીન. આ મોસ્ટ કોમનલી આ પ્રોટીન HPVમાં L1. હવે HPV હોય દેટ ઇઝ 6-11 હોય વોટ્સ કરે અને એને કહેવાય એક્યુમિનેટા. ઓકે, કોન્ડાઇલેટા એક્યુમિનેટમ કહેવાય. એક્યુમિનેટમ. અને 16-18 હોય સ્ક્વેમસ સેલ કાર્સિનોમા કરે. સર્વિક્સ, પેનાઇલ, એનલ, ઓરલ, ઇસોફેગસ, લેરિંગ્સ. ઓકે, તો સર્વિક્સ, પિનાઇલ, એનલ, ઓરલ, ઇસોફેજિયલ, લેરિંગ્સનું સ્ક્વેમસ સેલ કેન્સર કરે. અને આ આપણે E4 E5 હોય એમાં આપણે કોઇલોસાઇટ જોવા મળે. ઓકે, કોઇલોસાઇટ જોવા મળે. રેઝ ન્યુક્લિયસ, પેરી ન્યુક્લિયર હેલો. રેઝ ન્યુક્લિયસ, પેરી ન્યુક્લિયર હેલો. અને 5 HHV 5 8 HPV HPV 5 અને 8. 5 અને 8 કરે ટ્રીમેન સિન્ડ્રોમ. આ ઇમ્પોર્ટન્ટ છે. ટ્રીમેન સિન્ડ્રોમ કોણ કરે? તો HPV 5 અને 8. ઓકે, L1 કેપ્સિડ વેક્સિન. E2 કંટ્રોલર હોય. E4 E5 કોઇલોસાઇટ. હમણાં કીધું E4 5 કોઇલોસાઇટ. E6 હોય P53 ઇનિબિટ કરે. E7 RB ને કરે. ઓકે, કાર્સિનોજન્સ ઇમ્પોર્ટન્ટ છે. E6 P53 E7 RB જીન. ઓકે, આમાં જોઈ લીધું. હવે સીધું અહીંયા દેટ ઇઝ અંડરલાઇંગ ફેક્ટર રિસ્પોન્સિબલ ફોર ઇન્ડ્યુસિંગ અપ્લાસ્ટિક ક્રાઇસિસ ઇન ન્યૂ હેરિડિટરી સ્પિરોસાઇટોસિસ. કોણ પાર્વો પ્લાસ્ટિક કરે? આપણે જોઈ લઈએ કે પાર્વો જે છે સ્મોલેસ્ટ સાઇઝ હોય 20 નેનોમીટર. ઓકે, 20 નેનોમીટર. અને એ સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ છે. ઓકે, સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ છે. પી એન્ટીજન. ઓકે, પાર્વો શું હોય? પી એન્ટીજન હોય અને RBC પ્રિકર્સરમાં હોય. ઓકે, અને એમાં આપણે જોઈએ તો ડોગ ઇયર પ્રોજેક્શન જોવા મળે. ડોગ ઇયર એ રીતમાં ઇન્ફેક્શિયોસમ કહેવાય. 5th ડિઝીઝ લેપ્ચિક અપિયરન્સ, ગ્લોવ સ્ટોકિંગ સિન્ડ્રોમ, એ પ્લાસ્ટિક ક્રાઇસિસ. એ ક્યાં છે? ગ્લોવ એન્ડ સ્ટોકિંગ સિન્ડ્રોમ એ કહેવાય. ઓકે, ગ્લોવ સ્ટોકિંગ સિન્ડ્રોમ, એ પ્લાસ્ટિક ક્રાઇસિસ ઇન હિમોલાઇટિક એનિમિયા, હાઇડ્રોસ ફિટાલિસ, મધર ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન, હાઇડ્રોપ્સ ફિટાલિસ, એ પ્લાસ્ટિક ક્રાઇસિસ, ગ્લોવ સ્ટોકિંગ, સ્લેપચિક અપિયરન્સ. ઓકે, ધીસ ઇઝ પાર્વો વાયરસ દેખાય. ધીટ ઇઝ નોન એન્વેલપ્ડ હોય. ઓકે, નોન એન્વેલપ્ડ સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ વાયરસ. ઓકે, યાદ રાખજો. બધા આવડું આપેલું હશે પણ નોન એન્વેલપ્ડ હોય. સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ વાયરસ. ઓકે, સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ વાયરસ, નોન એન્વેલપ્ડ. ઓકે, પછી અહીંયા બીજું જોઈએ. બધા હાઈ વાયરલ રેપ્લિકેશન ડ્યુરિંગ કયું છે હાઈ વાયરલ? તો હાઈ વાયરલ હેપેટાઇટિસ બી. વિચ રીઝન કોડ્સ ફોર ધ માર્કર ઇન્ડિકેટિંગ હાઈ વાયરસ રેપ્લિકેશન? તો HBE હોય પણ એ ક્યાંનું હોય? સી જીનનું હોય. ઓકે, સી જીનમાં HBE પ્રીકોર હોય. ઓકે, અને કોર એન્ટીજન અને પ્રીકોર. ઓકે, ઇન્ફેક્ટિવિટીનું માર્કર સી જીનથી થાય. પી જીન તો ડીએનએ પોલિમરેઝ. એક્સ જીન તો XBH HCCનું. એસ જીન SBS એન્ટીજન અને ઓસ્ટ્રેલિયા એન્ટીજન એસોસિએટ વિથ ધ પેઇન. ઓકે, તો એસ એન્ટીજન કહે તો ઓસ્ટ્રેલિયા એન્ટીજન એસોસિએટ વિથ ધ પેઇન. ઓકે, એક્સ તો HBX HCC માટે. સીમાં HBC HBE ઇન્ફેક્ટિવિટી. પી જીન ડીએનએ પોલિમરેઝ. તો આપણે સી યાદ રાખજો, CCC. ઓકે, હવે હેપેટાઇટિસ બી હોય 42 નેનોમીટર સાઇઝનું હોય. 42 અને ડેન પાર્ટિકલનું બનેલું હોય. ઓકે, ડેન પાર્ટિકલનું. ઓકે, હવે આ શું કીધું કે HBS એન્ટીજન પોઝિટિવિટી છે અને એન્ટી HBS IgG છે.
તો આ કયું હશે? દેટ ઇઝ રિકવરી ફ્રોમ ધ હેપેટાઇટિસ બી. ઓકે, NTHBS હોય અને NTHBC IgG હોય. હવે જોવું પડશે, આમાં ટેબલ એટલે ખબર પડી જશે. ઓનસેટ ફર્સ્ટ HBS એન્ટીજન, HBS એન્ટીજન સૌથી પહેલાં ઓનસેટ થાય, પછી આવે ટોટલ NTHBC. ઓકે, ટોટલ NTHBC. ઓકે, પછી IgM, પછી આપણે જોઈએ દેટ ઇઝ IgM, NTHBC અને NTHBS આવે. ઓકે, અમુક ધીસ ઇઝ વિન્ડો પીરિયડ. ઓકે, તો એસ એન્ટીજન, E એન્ટીજન જોઈ લઈશું. ઓકે, હવે આ ઇમ્પોર્ટન્ટ છે કે સીમાં. ઓકે, સીમાં HBS એન્ટીજન, E એન્ટીજન, IgM અને A એક્યુટ. ઓકે, તો HBS, NTHBC, IgM, A4. ઓકે, પછી HBE. ઓકે, HBE થઈ ગયું, A થઈ ગયું સેમા અને A ફોર એક્યુટ હાઈ ઇન્ફેક્ટિવિટી. ઓકે, બીજું છે સીમાં SEGC ઊંધું કરી દીધું, એટલે SEGC IgG થઈ જાય અને આમાં HBE પોઝિટિવ ક્રોનિક હાઈ ઇન્ફેક્ટિવિટી. ઓકે, ક્રોનિક હાઈ ઇન્ફેક્ટિવિટી એમ પહેલાં આવે, પછી ક્રોનિક હોય તો આપણે G આવશે. ઓકે, હવે રિકવરી અને રિકવરીની વાત કરીએ, રિમોટ જોઈ લે. તો રિકવરીમાં હમણાં હતું દેટ ઇઝ આમાં શું હશે? HBS નેગેટિવ હશે પણ NTHBS પોઝિટિવ અને બીજું પોઝિટિવ NTHBE પોઝિટિવ, અને આ નેગેટિવ અને IgM પ્લસ IgG હશે, દેટ ઇઝ રિકવરી. ઓકે, વેક્સિનમાં ખાલી એક જ વસ્તુ પોઝિટિવ, દેટ ઇઝ NTHBS પોઝિટિવ વેક્સિનમાં, અને વિન્ડો પીરિયડ હોય તો IgM. ઓકે, પોઝિટિવ IgM. ઓકે, NTHBC IgM એક પોઝિટિવ હશે વિન્ડો પીરિયડમાં. ઓકે, હવે NTHBS નેગેટિવ, E નેગેટિવ, NTHBS નેગેટિવ, NTHBE નેગેટિવ, બધું નેગેટિવ છે પણ ટોટલ NTHBC IgM પ્લસ IgG છે, દેટ ઇઝ રિમોટ ઇન્ફેક્શન. ઓકે, હવે અહીંયા જોઈએ કે વાયરસ ઇઝ નોટ મેમ્બર ઓફ પેરામિક્સોવિરિડી ફેમિલી, કયો નથી. ઓકે, તો પહેલાં જોઈએ જે મિઝલ્સ, આ જે પેરામિક્ઝોમાં કયા કયા છે એ જોઈ લઈએ. તો પેરામિક્ઝો વાયરસ છે, પેરામિક્ઝો એમાં પેરા ઇન્ફ્લુએન્ઝા આવે, મમ્સ, મિઝલ્સ, મમ્સ, રૂબેલા નહીં પણ રેસ્પિરેટરી સિન્સિયલ વાયરસ. ઓકે, રેસ્પિરેટરી સિન્સિયલ વાયરસ. તો રૂબેલા ક્યાં? દેટ ઇઝ રૂબેલા ટોગાવિરિડીમાં આવે. ઓકે, ટોગાવિરિડી, મેટોનાવિરિડી. હવે મેટોના થઈ ગયું લેટેસ્ટ, પણ એ ટોગાવિરિડી હોય તો ટોગાવિરિડી, પણ લેટેસ્ટ ઇઝ મેટોનાવિરિડી. ઓકે, મેટોનાવિરિડી. ઓકે, રૂબેલા દેટ ઇઝ મિઝલ્સ, મમ્સ અને રેસ્પિરેટરી સિન્સિયલ વાયરસ. ઓકે, નિપા વાયરસ, ફ્રૂટ બેટ ઇઝ ઓલ્સો પેરામિક્ઝો વાયરસ. ઓકે, બેટ. ઓકે, બેટ હોય તો ઇબોલા છે. ઓકે, પણ નિપા ફ્રૂટ બેટ. ઓર્થોમિક્સો છે દેટ ઇઝ ઇન્ફ્લુએન્ઝા. ઓકે, ઇન્ફ્લુએન્ઝા ઇઝ ઓર્થોમિક્સો, યાદ રાખજો, ઓર્થોમિક્સો ઇન્ફ્લુએન્ઝા છે. ઓકે, દેટ ફ્રૂટ બેટ વાત કરીએ, દેટ સ્પીગ ઇઝ એમ્પ્લીફાયર, ફ્રૂટ બેટથી થાય અને એન્સેફેલાઇટીસ કરે તો નિપા વાયરસ જોઈએ. ફ્રૂટ બેટ્સ અબાઉન્ડન્ટ ઇન ધ એરિયા, પેરામિક્સો વાયરસ. ઓકે, તો કયું છે? દેટ ઇઝ નિપા વાયરસ. ઓકે, ફ્રૂટ બેટ એન્સેફેલાઇટીસ. ઓકે, પછી અહીંયા જોઈએ, આમાં મલ્ટીન્યુક્લિયેટ જાઇન્ટ સેલ દેખાય, ફોર્મેશન ઓફ સિન્કિયન, મોસ્ટ લાઇકલી દેટ મિઝલ્સ વાયરસ, વાર્તિન ફિન્કિનલી જાઇન્ટ સેલ, ઇન્ટરન્યુક્લિયર ઇન્ટ્રાસાઇક્લિક સાઇટોપ્લાઝમિક ઇન્ક્લુઝન દેખાય. ઓકે, પછી આ જોઈએ કે 23 યર ઓલ્ડ હતો, 33 ઓલ્ડ હોય, 3 યર ઓલ્ડ અનઇમ્યુનાઇઝ ચાઇલ્ડ, અને ચાઇલ્ડને શું થયું? ફીવર, કફ, રની નોઝ, અને ડાયગ્નોઝ થયું મિઝલ ઇન્ફેક્શન. વોટ ઇઝ ધ ઇન્ફેક્ટિવિટી પીરિયડ? મિઝલમાં કેટલું? 4 ડે બિફોર, 4 ડે આફ્ટર ધ અપિયરન્સ ઓફ ધ રેસ. ઓકે, તેમાં ફીવર પ્લસ 3C આપણે યાદ, કફ, કોરાઇજા, કંજક્ટિવાઇટિસ. ઓકે, 2 ડેઝ પછી કોપ્લિક સ્કોટ અને એના 2 ડે પછી રેસ. તો રેસના 4 ડે બિફોર, 4 ડે આફ્ટર. ઓકે, વેક્સિન સ્ટ્રેનની વાત કરીએ તો મીઝલ્સ. ઓકે, એડમન્સ્ટોન જેગ્રેબ. મમ્સમાં ઝેરિલિન અને રૂબેલામાં RS27-3. ઓકે, તો ઇન્ક્યુબેશન પીરિયડ 10, 19, 14. ઓકે, યાદ રાખજો 10, 19, 14, 10, 19, 14 MMRમાં, 10, 19, 14 MMR, 10, 19, 14 ઇન્ક્યુબેશન પીરિયડ એ છે. ઓકે, પછી એન્ટેરોટોક્સિન મોસ્ટ રિસ્પોન્સિબલ ફોર ધ ડાયરિયા ઇન વોમિટિંગ ઇન 6 month old child who has been experienced this symptom. ઓકે, તો કયું એન્ટરીસ છે રિસ્પોન્સિબલ ડાયરિયા માટે? NSP4. ઓકે, NSP4 તો આપણે જોઈએ રિયોવેરિડી, રોટા વાયરસ ફેમિલી, ટોક્સિન NSP4. ઓકે, ફિકો ઓરલ, મોસ્ટ કોમન ડાયરિયા ટુ ધ ચિલ્ડ્રન, મોસ્ટ કોમન કોઝ ઓફ ડાયરિયા ફિકો ઓરલ. વેક્સિન રોટાટેક, રોટાટ્રિક્સ. સાઇડ ઇફેક્ટ શું એ વેક્સિનનો? ઇન્ટરસેપ્શન આ પૂછાય છે. રોટા વાયરસ વેક્સિન. ઓકે, PJ પોલિપ. ઓકે, PJ પોલિપાર એસોસિએટેડ પિયુષ જેગર પોલિપાર રોટા વાયરસ અને ઇન્ટરસેપ્શન કરે. ઓકે, હવે મોસ્ટ કોમન સ્પોરેડિક એક્યુટ હેપેટાઇટિસ ઇન ઇન્ડિયા. ઓકે, સ્પોરેડિક એક્યુટ હેપેટાઇટિસ કે દેટ ઇઝ હેપેટાઇટિસ E. ફલ્મિનેન્ટ કે મોસ્ટ કોમન કોઝ ઓફ ફલ્મિનેન્ટ વાયરલ, દેટ ઇઝ હેપેટાઇટિસ D, બટ ઇન પ્રેગ્નન્સી દેટ ઇઝ HEV. તો ફલ્મિનેન્ટ વાયરલ કે તો HDV, પ્રેગ્નન્સીમાં HEV. સ્પોરેડિક એક્યુટ હેપેટાઇટિસ, હેપેટાઇટિસ E. મોસ્ટ કોમન કોઝ ઓફ ટ્રાન્સફ્યુઝન રિલેટેડ તો HBV. ક્રોનિક હેપેટાઇટિસ કે તો HBV, અને કેરિયર સ્ટેટ કે તો HBV. મેક્સિમમ રિસ્ક એન્ડ પોટેન્શિયલ ઓફ ક્રોનિસિટી HCV. ઓકે, પોટેન્શિયલ ઓફ ક્રોનિસિટી કહેતો. ઓકે, મોસ્ટ કોમન કોઝ ઓફ વાયરલ HCC HBV. ઓકે, વાયરલ HCV એ છે.
પછી મોસ્ટ સ્ટ્રોંગ એસોસિએટ વિથ HCC તો HCV. ઓકે, HCC આરે કયું હશે તો સીમાં લખે હેપેટાઇટિસ સી. ઓકે, પણ મોસ્ટ કોમન કોઝ ઓફ વાયરલ HCC કે તો વાયરલ HCC બાય HPV આવી જશે. અને મોસ્ટ કોમન સ્ટ્રોંગ એસોસિએશન તો HPV. ઇબોલા વાત કરીએ, ઇબોલા વાયરસ ફોલ્સ શું છે? ઇટ્સ ફિલો વાયરસ, યસ ઇટ ઇઝ ટ્રુ. બેટ એક્ટ એઝ રિઝર્વેયર, નોઝોકેમિયલ ટ્રાન્સક્રિપ્શન અને મોસ્કીટો ના કરે. ઓકે, મોસ્કીટો નો ટ્રાન્સફર. હવે ફિલોવેરિડી ફેમિલીમાં ઇબોલા. ઓકે, દેટ ઇઝ બાઉલ ઓફ સ્પેગેટી અપિયરન્સ જોવા મળે, બાઉલ ઓફ સ્પેગેટી. ઓકે, મોસ્ટ વિરુલેન્ટ કે તો ઝાયર ઇબોલા. ઓકે, ઝેર જેવું ઝેર ઇબોલા. અને લિસ્ટ ઇઝ રેસ્ટન, રેસ્ટ કરે. ઓકે, લિસ્ટ રેસ્ટન અને ઝેર જેવું મોસ્ટ. અને ઇન્માઝેબ આપી આપણે. ઓકે, ઇન્માઝેબ છે, ઇન્માઝેબ. ઓકે, ઇબોલામાં શું હશે? ઇબોલામાં હશે બેટ ઇઝ ઇબોલા. ઓકે, હવે બે તો લાઈફ સાયકલ તો એક્સિડેન્ટલ હોસ્ટ હોય. ઓકે, એક્સિડેન્ટલ હોસ્ટ ઇઝ ધ હ્યુમન. ઓકે, રિઝર્વાયર લાઈફ સાયકલ આપેલી છે અને એના હારે આપણે મેચ કરવાનું. ઓકે, તો આમાં એક્સિડેન્ટલ હોસ્ટ છે ને દેટ ઇઝ હ્યુમન છે. ઓકે, પછી રિઝર્વાયર ઇઝ આર્ડેડ બર્ડ્સ. ઓકે, રિઝર્વાયર આર્ડેડ બર્ડ, એમ્પ્લીફાયર પીગે અને વેક્ટર ઇઝ ક્યુલેક્સ. ઓકે, આર્ડેડ કીધું. ઓકે, આમાં જોઈએ ક્યુલેક્સથી મોસ્કીટો વેક્ટરથી એક્સિડેન્ટલ હોસ્ટ મેન. એમ્પ્લિકેશન પીગ શું है? pig is amplifier. ओके, pig ईयर देखा है, एम्पलीफायर है. pig is amplifier. ओके, क्यूलेक्स आर्डेड, आर्डेड શું है? વેક્ટર है. ઓકે, આની હતી આ સાઈક આર્डेड ઇઝ વેક્ટર નહીં, વેક્ટર ઇઝ ક્યુલેક્સ. આર્डेड ઇઝ રિઝર્વાયર. આર્डेड ઇઝ રિઝર્વાયર. ઓકે, આ સાયકલ દેખાય. જાપાનીઝ એન્સેફેલાઇટિસ જે હોય સાઉથ ઓફ એશિયા 14-2 કિલ્ડ કોલા સ્ટ્રેન. ઓકે, અને ડેન્ગ્યુ હમણાં જોશું એ. ઓકે, હવે જનરલ માઇક્રોબોલોજી ચાલુ કહે. ગ્રામ સ્ટેનિંગ એન્ડ ઝેડેનસ્ટેન. તો ગ્રામ સ્ટેનિંગ પ્રાઇમરી ક્રિસ્ટલ વાયોલેટ અને કાર્બન ગેસ હતું. ગ્રામ્સ આયોડિન, એસિટોન, સેફ્રાનિન રેડ. દેટ ઇઝ મોર્ડન ડીકલરાઇઝેશન કાઉન્ટર સ્ટેન. પ્રાઇમરી મોર્ડન ડીકલરાઇઝર કાઉન્ટર સ્ટેન. ઓકે, ઝેડેન્સીમાં ચેમ્પ. ઓકે, ચેમ્પ તો ઇઝ કાર્બલ ફ્યુઝન હીટ કરીએ એસિડ એલ્કોહોલ અને મિથાઇલિન બ્લુ. ચેમ્પ થઈ ગયું. કાર્બલ ફ્યુઝન હીટ એ ફોર એસિડ એલ્કોહોલ, મિથાઇલિન બ્લુ. એમાં H2SO4. ઓકે, એસિડ એલ્કોહોલમાં. ઓકે, એસિડ ફાસ્ટ વાત કરીએ. એસિડ ફાસ્ટ તો TB દેટ ઇઝ 20-25% H2SO4. લેપ્રસી, ક્રિપ્ટોસ્પોરિડિયમ, આઇસોસ્પોરા 5%. લેપ્રસી, ક્રિપ્ટોસ્પોરિડિયમ, આઇસોસ્પોરા 5%. ઓકે, નોકાર્ડિયા, લેજિયોનેલા 1%. યાદ રાખો. અને બેક્ટેરિયલ સ્પોર, એડોસ્પોમ 0.5. કોલ્ડ દેટ ઇઝ એસિડ ફાસ્ટ. કિનિયોન સ્ટેનિંગ, કોક્સિડિયલ પેરાસાઇટ નો ઇટિંગ. એવલ ગ્રામ પોઝિટિવ કોકે એક્સાઇટ હાર્ડ વિથ બોરેક્સેલા ડાઇઝેરા વેલ્યુડેલા. ઓકે, સો અહીંયા જોઈએ ધીસ ઇઝ ફ્લેજિલમ ગ્રામ પોઝિટિવ થીક પેપ્ટાઇડ લાઇકન લેયર. આ દેખાય થીપ તો ગ્રામ પોઝિટિવ લેયર. એમાં શું દેખાય? દેટ ઇઝ લાઇપોટિકોઇક એસિડ. વી કેન સી લાઇપોટિકોઇક એસિડ યુનિક ટુ ગ્રામ પોઝિટિવ. બાકી ફ્લેજિલમ હોય. ઓકે, પાઇલસ છે અને કેપ્સ્યુલ છે. તો ફ્લેજિલમમાં કોમન ટુ બોથ H એન્ટીજન હોય અને લેઇબ્સમ રાયુસ્ટેન. ઓકે, લેઇબ્સમ રાયુસ્ટેન. ઓકે, ભાઈ ગ્રામ નેગેટિવમાં વાત કરીએ દેટ ઇઝ વાઇડ પેરીપ્લાઝમિક સેલ કન્ટેનિંગ બીટા લેક્ટમેસ, એન્ડોફ્લેજિલા સ્પાયરોચિટ્સ, વાઇડ પેરીપ્લાઝમિક સ્પેસ હોય, એન્ડોટોક્સિન, લાઇપોપોલિસેક્રાઇડ હોય. અને આઉટર મેમ્બ્રેનમાં ગ્રામ નેગેટિવ ડિસ્ટેરિયા હોય એન્ડોટોક્સિન. ઓકે, એન્ડોટોક્સિન હોય. પોરિન્સ હોય, પોરિન્સ વાળું હોય તો ગ્રામ નેગેટિવની વાત થાય. ઓકે, હવે એન્ડોટોક્સિન યુનિક. હવે ગ્રામ પોઝિટિવમાં થોડી વાત કરીએ દેટ ઇઝ ડાયએમિનો પાઇમેટિક એસિડ યુનિક ટુ બેક્ટેરિયા. ડાયએમિનો પાઇમેટિક એસિડ. પછી એન્ડોટોક્સિન જે હોય એમાં શું જોઈશું? ઇટ ઇઝ લો એન્ટીજેનિસિટી, ટોક્સિસિટી ઓછી, લો એન્ટીજેનિસિટી, ટોક્સિસિટી, નો ટોક્સોઇડ વેક્સિન, હીટ સ્ટેબલ હોય અને રિલીઝ બાય લાઇસિસ. ઓકે, શું હોય? લો એન્ટીજેનિસિટી અને ટોક્સિસિટી. ઓકે, પછી નો ટોક્સોઇડ વેક્સિન, હીટ સ્ટેબલ હે અને રિલીઝ બાય લાઇસિસ. ઓકે, હવે લિનિયોલસ અમીબોસાઇટ હશે. ઓકે, લિન્યુલસ એબીબોસાઇટ હશે. એન્ડોટોક્સિન હશે. હવે એન્ડોટોક્સિન કમ્પોનન્ટ શું હોય? તો ઇટ ઇઝ OCA દેટ ઇઝ ઓ એન્ટીજન, કોર પેરિસેક્રાઇડ અને લિપિડ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે, H એન્ટીજન ફ્લેજિલમમાં કીધું હમણાં. ઓકે, ટોક્સિનની વાત કરી. A ફોર એક્ટિવ યુનિટ, B ફોર બાઇન્ડિંગ યુનિટ. તો ઇનિબિટ ધ પ્રોટીન સિન્થેસિસ, EF2, ADP રાઇબોઝાઇલેશન, કોરોનીબેક્ટરમ ડિફ્થેરી. ઓકે, ADP રાઇબોઝાઇલમ EF2. ઓકે, ADP રાઇબોઝાઇલેશન, કોરોનીબેક્ટરમ ડિફ્થેરી 2. ડિફ્થેરી. સ્યુડોમોનાસ એક્ઝોટોક્સિન A. તો સ્યુડોમોનાસ કે તો એક્ઝોટોક્સિન A થઈ જશે. અને ઇલોંગેશન ફેક્ટર ADP રાઇબોઝાઇલેશન, કોરોનીબેક્ટરમ ડિફ્થેરીમાં સિક ટેસ્ટ, એલિક જેલ પ્રેસિપિટેશન ટેસ્ટ. અને બીજું આપણે શું કરીએ? દેટ ઇઝ
Diphtheria toxoid work iron dependent medium, work well on iron dependent medium. Okay, હવે inhibit protein EF2 અને બીજું 60A, that is Shigella 60 Shigella toxin or virolaic toxin, virolaic. Okay, enterohemorrhagic O15H7, most common cause of hemolytic uremic syndrome, that is hemolytic anemia, uremia, dysentery. Okay, hemolytic anemia, uremia, dysentery, hemolytic uremic syndrome. ઓકે, પછી સાયક્લિક એમપી વાત કરીએ તો CALP અથવા આપણે CALP યાદ રાખીએ. ઓકે, કોલેરા ટોક્સિન્સ, ઓક્યુલા ઝોનાક્લોઇડેશન, કોર્ટિઝોલ, GM1 ગેંગ્લિયોસાઇડ, એન્થ્રેક્સ, લેબાઇલ ટોક્સિન ઓફ ETEC. ઓકે, એન્ટ્રોટોક્સિજનિક ઇકોલાઈ. પછી એ થઈ ગયું, એલ થઈ ગયું. ઓકે, લેબાઇલ ટોક્સિન, એન્ટ્રોટોક્સિન, બધા એન્થ્રેક્સ એલ યાદ રાખશો, એલ લેબાઇલ ટોક્સિન હતું એન્ટ્રોટોક્સિજનનું. પછી P4 પર્ટુસિસ ટોક્સિન, વૂપિંગ કર કરશે 100 ડે કફ ઇન્ફેન્ટ અપનિયા. ઓકે, કોઝ અપનિયા એન્ડ બેબી. whooping cough, 100 day cough, infant apnea, pertussis toxin, whooping cough. Okay, cyclic GMP તો ગ્રાઉન્ડમાં સ્ટેબલ હોય, that is stable toxin of the enterotoxin, ગ્રાઉન્ડમાં સ્ટેબલ. ન્યુરોટ્રાન્સમીટર જે રિલીઝ કરે, that is snare protein inhibition કરતું હોય, that is acetylcholine esterase inhibitor, flaccid paralysis due to botulinum toxin. તો acetylcholine esterase inhibitor હોય તો આપણે યાદ રાખવાનું, that is botulinum S. ઓકે, બોટ્યુલિનમ ACI ઇન્હિબિટર. ઓકે, ફ્લેસિડ પેરાલિસિસ કરશે, બોટ્યુલિનમ ફ્લેક્સ થવા કરશો કે ફ્લેક્સ થશે બોટ્યુલિનમથી ACHI ઇન્હિબિટર. અને ગાબા અને ગ્લાયસિન ઇન્હિબિટર હશે, દેટ ઇઝ સ્પાસ્ટિક પેરાલિસિસ. ઓકે, ગાબા અને ગ્લાયસિન ઇન્હિબિટર યાદ રાખશું, ગ્લાયસિન ઇન્હિબિટર મેઇન તો સ્પાસ્ટિક પેરાલિસિસ સીન ઇન ટીટનસ પ્રી સાઇનેપ્ટિવ. ઓકે, પ્રીતિ. ઓકે, ટીટનસમાં પ્રીતિ. ઓકે, ટીટેનસમાં પ્રી એટલે ટીટની, દેટ ઇઝ DD હશે સ્ટ્રિકની, પ્રીતિ અને સ્ટ્રિકનિન DD હશે, DD સ્ટ્રિકનિન, દેટ ઇઝ શું કરે, પોસ્ટ સાઇનેપ્ટિક ઇનિબિટ કરશે. ઓકે, પોસ્ટ સાઇનેપ્ટિક ઇનિબિટ કરશે સ્ટ્રિકનિન. ઓકે, હવે ટીટનિસ એક્સાઇટેશન લોક જો થઈ જશે, ઇન્ક્રીઝ ડિપ્ટેન્ડન રિફ્લેક્સ, ઓફિસ્થોટોનસ અને બોટ્યુલિનમના લીધે થશે ફ્લોપી બેબી અને આમાં થશે ઓફિસ્થોટોનસ. ડિસેન્ડિંગ પેરાલિસિસ હશે. કેન ફૂડ ઇઝ પ્રીફોર્મ ટોક્સિન અને ઇન્ફેન્ટ વુન્ડમાં સ્પોર્સમાં એક્ઝામ્પલ હની. Clostridium tetani 8th disease, incubation period is 8th day disease. Clostridium tetani incubation 8 થી 10 દિવસ, less than 6 to 7 days with poor prognosis. Okay, super antigen વાત કરીએ, toxic shock syndrome, Staphylococcus aureus, enterotoxin F અને બીજું streptopyogen SP, that is streptopyogens pyrogenic exotoxin. તો enterotoxin F, Staphylococcus aureus અને streptococcal pyrogenic exotoxin SPE. History of written gauze, packing or tamponade, etc. Lateral attachment to the MHC2 TCR complex, massive cytokine release septic cause. એટલે lateral attachment હશે MHC2 TCR complex, massive cytokine release septic shock. ઓકે, massive cytokine release septic shock. ઓકે, બીજી